રાજ્યભરમાં ઠેર ઠેર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રથયાત્રા નગરચર્યાએ નીકળી છે ત્યારે આણંદ જિલ્લાના આકલવ તાલુકામાં પણ રથયાત્રા નગરચર્યાએ નીકળી હતી, જેમાં ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની આ નગરચર્યાએ રથયાત્રા નીકળી હતી. ત્યારે આકલવ તાલુકાના શહેરમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. જય રણછોડ માખણ ચોરના નારા સાથે, રણછોડરાયના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જગન્નાથના નાથ જે કહેવાય છે, જગતનો તાથ કહેવાય છે, તે જગન્નાથની રથયાત્રા નીકળી, જેના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાહવો મેળવ્યો હતો. સમગ્ર શહેરના નગરચર્યાએ કર્યા હતા, જેમાં આણંદ જિલ્લાના કલવ તાલુકાના શહેરમાં પણ રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રા આકલવના વીર ચોકડીથી શરૂ કરવામાં આવી. આકલવ શહેરના વિવિધ માર્ગો પર આ રથયાત્રા નીકળી હતી અને સાથે ભંડારોનો નાસ્તો પણ કરવામાં આવ્યો હતો ગંગા પાર્કમાં. ત્યારબાદ આ રથયાત્રા પરત નિજ મંદિરે ફરી હતી. ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બંદોબસ્ત સાથે પોલીસ તૈનાત કરવામાં આવી હતી અને ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આમ આકલવ તાલુકામાં પણ રથયાત્રા નિમિત્તે ભગવાન નગરચર્યાએ નીકળ્યા ત્યારે લોકોના દર્શન કરવાનો લાહવો લોકોને મળ્યો હતો અને દર્શન કરી અને ધન્યતા અનુભવ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આમ રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે પોલીસ પણ તૈનાત જોવા મળી હતી. શાંતિપૂર્ણ માહોલમાં આકલવમાં રથયાત્રા પૂર્ણ થઈ હતી.